गुड आफ्टरनून। अगर आपने शू जोयु हतु? यस, अगर आपने श्यामला कबड्डी मां केवी रीतना जीते छे, केवी रीतना रमती हती हने तेना विषे आपने जोयु। पछी आपने सरस मजानुं कबड्डीनुं ग्राउंड जोयु के केवी रीतना कबड्डीनुं ग्राउंड बनावीने कबड्डी रमाय छे, कबड्डी मां केटला प्लेयर रमी सके छे तेना विषे आपने चर्चा करी। तो फ्रेंड्स, आजे आपने શું કરવાના, શું સાંભળવાના છે, શું જોવાના છે? આજે આપણે જે ગર્લ આપણા દેશની જે ગર્વની વાત છે, જે કામ કરે છે, જે લોકો ગેમમાં આગળ વધેલી છે, તે ગર્લ્સ વિશે આપણે ચર્ચા કરીશું। જેમ કે તમને ખબર છે, ટીચરે વાત કરી કે 15 યર્સ પહેલા ગર્લ્સને ગેમ રમવા દેતા ન હતા, પણ આજે એ ગર્લ્સ ઇન્ડિયાનો જે ગર્વ પ્રાપ્ત કરે છે અને ઘણા બધા તેઓ એવોર્ડ પણ જીતે છે। જેમ કે મમતા પુજારીએ કબડ્ડીમાં વર્લ્ડ કપ જીતીને આવી હતી। કોને હરાવીને? ઈરાનને હરાવીને તે વર્લ્ડ કપ જીતે છે। પછી તેવી રીતના કરમ મલેશ્વરી, સરિતા ગાયકવાડ, પછી સાનિયા મિર્ઝા, સાનિયા નેહવાલ, આ બધી ગર્લ્સ એ આપણા દેશનો ગર્વ છે। તો તેના વિશે, ગર્લ્સ વિશે આપણે થોડી ચર્ચા કરીશું। તો ફ્રેન્ડ્સ, ચલો આપણે તેના વિશે જોઈએ। ચાલો ફ્રેન્ડ્સ, હવે આપણે જોઈશું ધ ગેમ ઓફ કબડ્ડી। આ કબડ્ડીની ગેમ જેમાં ખેંચાટાણા, બૂમો, પડી જવું, આ ગેમ તો ચાલ્યા જ કરે છે। આ ગેમ છે બહાદુરીની ગેમ છે। આ ગેમમાં ઘણા બધાને વાગી જાય છે, આ ગેમના નિયમો પણ હોય છે, આ ગેમમાં મજા પણ બહુ જ આવે છે। આપણને તો ખેંચાટાણી કરવાનું, એકબીજાને મારવાનું, એકબીજાના પગ ખેંચવાનું, એવું તો આપણને બહુ મજા આવે છે ને તમને લોકોને, એવી મજા ધમાલ કરવાની, એવી ગેમ તો તમને ગમે જ છે। આ ગેમમાં એક્સરસાઇઝ પણ થઈ જાય છે। આ જે કબડ્ડીની ગેમ છે તે એક્સરસાઇઝ પણ તેમાં થઈ જાય છે। ગેમમાં શ્વાસ રોકી રાખવો પડે છે, કબડ્ડી બોલવું પડે છે, દોડવું પડે છે, આ બધી ટાઈપની એક્સરસાઇઝ થઈ જાય છે। આ ગેમમાં બોડીનો યુઝ કરવો પડે છે, માઇન્ડ મગજનો પણ યુઝ કરવો પડે છે કે ચારે બાજુ ધ્યાન આપવું પડે છે, સામેની ટીમની રેખાને ટચ કરે છે એ વખતે કોઈ તેમને પકડી ન લે તે જોવાનું હોય છે, વિચારવાનું હોય છે કે હું ક્યાંથી જાઉં, કઈ રીતે મિડલ લાઈનને ટચ કરું, આ બધા ગેમમાં વિચારવાનું પણ કામ કરે છે। ચલો ફ્રેન્ડ્સ, આપણે એ જોઈએ કે ઘણી એવી ગેમ હોય છે કે જેમાં પ્લેયર્સને ટચ કરવાનું હોય છે। એક્ઝામ્પલ તરીકે ખોખો, પકડાવ, આ બધી ગેમ આપણે ફ્રેન્ડ્સને ટચ કરીને આઉટ કરી દઈએ છીએ। તો એવી કઈ ગેમ છે કે જેમાં મિડલ લાઈન ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે? યસ, ક્રિકેટ, ફૂટબોલ અને હોકી, આ ત્રણ ગેમ એવી છે કે જે મિડલ લાઈન હોય છે, જે લાઈન હોય છે તે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ હોય છે, અને કબડ્ડી તો આપણે જોયું। તો ક્રિકેટમાં જે બેટ્સમેન હોય છે, જે રન કરતી વખતે વ્હાઇટ લાઈનને ટચ કરે તો તે બચી જાય છે। તમને ખબર જ છે ફ્રેન્ડ્સ, જે બોયઝ છે તે લોકો ક્રિકેટ રમે છે તો તેને ખબર છે કે જે વ્હાઇટ લાઈન છે તેને ટચ કરે તો તે પ્લેયર બચી જાય છે, અને તે લાઈનને સમય પર ટચ ન કરે તો તે રન આઉટ ગણાય છે। તેવી જ રીતે ફૂટબોલ, હોકી, એ મિડલ લાઈન તેની ખૂબ જ ઇમ્પોર્ટન્ટ છે। તો ફ્રેન્ડ્સ, એવી કોઈ ગેમ છે કે જેમાં પ્લેયર્સને ટચ નથી કરવાનું, તે ગેમ તમને ખબર છે? નથી ખબર? તો તે ગેમ છે કલર કલર વિચ કલર। એટલે તે ગેમમાં એવું હોય છે કે જે દાવ આપે છે તે પ્લેયર જો કલરના, જે કલરના નામ બોલે તે કલરને તે બધા જે રમતા પ્લેયર્સ હોય તે લોકો તે કલરને ટચ કરવાનું રહે છે, તેમાં કોઈ પણ પ્લેયર્સને ટચ કરવાનું રહેતું નથી। તો ફ્રેન્ડ્સ, ટુ ટાઈપ્સના ગેમ હોય છે, આઉટડોર ગેમ અને ઇન્ડોર ગેમ। આઉટડોર ગેમ એટલે કે જે
ગેમ બહાર રમી શકે, ગ્રાઉન્ડમાં રમી શકે તેને આઉટડોર ગેમ કહેવાય છે. અને ઇન્ડોર ગેમ એટલે જે ગેમ અંદર ઘરમાં રમી શકે છે તેને ઇન્ડોર ગેમ કહેવાય છે. તો આઉટડોરમાં કઈ ગેમ આવશે? ક્રિકેટ, ટેનિસ, બેડમિન્ટન, હોકી, કબડ્ડી, બરાબર ને? આ બધી ગેમ આપણે બહાર રમી શકીએ છીએ. અને ઇન્ડોર ગેમમાં ચેસ, લૂડો, કેરમબોર્ડ, કાર્ડ્સ, સ્નેક એન્ડ લીડર્સ, આ બધી ગેમ આપણે ઘરમાં રમી શકીએ. તો ફ્રેન્ડ્સ, આ તમને ઇન્ડોર ગેમ અને આઉટડોર ગેમની ક્લાસિફિકેશન તમને પૂછાય, તમને આ બધી ગેમ મિક્સ તમને આપી હોય અને તમારે તેને ક્લાસિફિકેશન કરવાનું આવશે, તો તમે ધ્યાનથી સાંભળજો. તમારે પણ તમારા ગ્રેન્ડમધરને પૂછવાનું છે કે જ્યારે તેઓ તમારી એજના હતા ત્યારે કબડ્ડી ગેમ રમતા હતા, તે પૂછવાનું છે. આજથી 15 યર્સ પહેલાં ગર્લ્સને ખતરનાક ગેમ રમવા દેતા ન હતા, કારણ કે કબડ્ડી ગેમ એકદમ રફ ગેમ છે જેમાં વાગી જાય છે, ધક્કામુક્કી થાય છે. કબડ્ડી ગેમ રમવા માટે યુનિફોર્મ પહેરવો પડે છે, જેવી રીતે ટી શર્ટ, શોર્ટ, જે 15 યર્સ પહેલાં ગર્લ્સને આવા કપડાં પહેરવા દેતા ન હતા અને તે એલાઉડ હતું નહીં. પણ હવે કબડ્ડી એકદમ ફેમસ ગેમ થઈ ગઈ છે. આપણા દેશમાં ગર્લ્સની પણ કબડ્ડી ટીમ છે. આપણા દેશની ગર્લ્સ કબડ્ડીની ટીમમાં બીજા દેશના ગર્લ્સ સાથે તે રમવા જાય છે અને પ્રાઇઝ પણ જીતે છે. તે આપણા માટે ગર્વની વાત છે. તો આપણા ઇન્ડિયામાં પણ સૌપ્રથમ જ કબડ્ડીમાં જે વર્લ્ડ કપ હતો તેમાં મમતા પૂજારી નામની જે ગર્લ હતી તે પણ વર્લ્ડ કપ જીતીને આવી હતી. તો તેના વિશે આપણે થોડુંક જોઈ લઈએ. આપણા ઇન્ડિયામાં 2012માં કબડ્ડી ગેમનો વર્લ્ડ કપ હતો. તેમાં મમતા પૂજારી નામની જે છોકરી હતી તે આ ગેમની અંદર તે કેપ્ટન હતી. કઈ કબડ્ડીની ટીમમાં તે કેપ્ટન હતી. આ કબડ્ડી ગેમ પંજાબમાં ભટીડો સિટીમાં રમાઈ હતી. ક્યાં રમાઈ હતી? પંજાબમાં હતી, તે પણ ભટીડો સિટીમાં રમાઈ હતી. તે કબડ્ડી ગેમ કોની વચ્ચે હતી? ઈરાન વર્સિસ ઇન્ડિયા. કોની વચ્ચે? ઈરાન અને ઇન્ડિયાની વચ્ચે રમાવાની હતી. તેમાં આપણી ઇન્ડિયામાં વર્લ્ડ કપ જીતી ગયા હતા. તેમાં આ કબડ્ડી ટીમમાં આપણે વર્લ્ડ કપ જીતી ગયા હતા. કોની સામે? ઈરાનની સામે. અને ઈરાન હારી ગયું હતું. સૌ પ્રથમ ગર્લ્સમાં પણ વર્લ્ડ કપ લાવવાની વુમેન હતી મમતા પૂજારી, અને તેને એવોર્ડ પણ મળ્યો હતો. કયો એવોર્ડ મળ્યો હતો? અર્જુન એવોર્ડ તેને મળ્યો હતો. તો જોયું ને ફ્રેન્ડ્સ કે ગર્લ્સ પણ અત્યારે ખૂબ જ આગળ નીકળી ગઈ છે. અને એવું નથી કે કોઈ ગર્લ્સ પણ ગેમ રમી ન શકે, ગર્લ્સ બધી જ ગેમ રમી શકે છે. હવે આપણે કરણમ મલેશ્વરી વિશે આપણે જાણીશું. ફ્રેન્ડ્સ, જો તમને પિક્ચરમાં દેખાય છે તે કરમ મલેશ્વરી છે. અને કરમ મલેશ્વરી એ વેટ લિફ્ટર છે. વેટ લિફ્ટર એટલે વેટ એટલે વજન અને લિફ્ટ એટલે ઊંચકવું, વેટ લિફ્ટર છે. તમને જો પિક્ચરમાં દેખાય છે ને એના હાથમાં જે છે તે એકદમ હેવી વજન ઊંચકવાનું, તેમાં તે એકદમ ચેમ્પિયન છે. તે કરમ મલેશ્વરી તે આંધ્રપ્રદેશમાં રહે છે. ફ્રેન્ડ્સ, તમે કરમ મલેશ્વરી વિશે ન્યૂઝપેપરમાં વાંચ્યું છે? તમે તેના વિશે ટીવીમાં જોયું છે? નથી જોયું? કરમ મલેશ્વરી તે આંધ્રપ્રદેશમાં રહે છે અને તેના ફાધર પોલીસમાં છે. અને કરમ મલેશ્વરીની વેઇટ લિફ્ટિંગ જ્યારે તે 12 યર્સની હતી ત્યારથી તે વેટ ઉંચકવાનું શરૂઆત કરી છે. કેટલા યર્સની હતી? ખાલી 12 યર્સની હતી ત્યારથી જ તે જ ઉંમરથી તે એકદમ હેવી વેટ ઉંચકવાનું શરૂઆત કરી હતી. અને હવે તો તે 113 કેજી વેટ તે ઉપાડી શકે છે. વિચાર કરો, અત્યારે તો આપણે ખાલી 2 કેજી અથવા તો 5 કેજી પણ જો ઉંચકવાનું હોય તો આપણા તો ફાંફા પડી જાય, આપણને હાફ ચડી જાય, હા ને? આપણે તો ઉંચકાય જ નહીં. ઉંચકાય તમારાથી? તમે ઉંચકી શકો છો? નહીં. પણ કરમ મલેશ્વરી તો 113 કેજી વેટ
તે ઉપાડી શકે છે તે પણ એક ગર્લ, વિચારવા જેવું છે. અને કરમ મલેશ્વરીએ આંતરરાષ્ટ્રીય સ્તરે 29 ચંદ્રકો તેને જીત્યા હતા. કેટલા જીત્યા હતા? 29 તેના ચંદ્રકો જીત્યા હતા. કરમ મલેશ્વરીની તેની 4 સિસ્ટર હતી અને તે 4 સિસ્ટર પણ તે વેઇટ લિફ્ટર બનવાનો પ્રયત્ન કરે છે. એની જે સિસ્ટર હતી તેને પણ એને પણ વેઇટ લિફ્ટર બનવું છે અને તેઓ પણ ખૂબ જ કોશિશ કરે છે. ફ્રેન્ડ્સ, હવે આપણે સરિતા ગાયકવાડ વિશે આપણે થોડી ચર્ચા કરી લઈએ. ચાલો આપણે જોઈએ સરિતા ગાયકવાડ. સરિતા ગાયકવાડ 1 જૂન 1994 ડાંગ જિલ્લાના કરાડી આંબા ગામે જન્મેલી હતી. સરિતા લક્ષ્મણભાઈ ગાયકવાડ એક ગુજરાતની દોડવીર છે. તે ગુજરાતની કોણ છે? દોડવીર છે. તેના માતા પિતા ખેતીકામ સાથે જોડાયેલા છે અને સરિતા 400 મીટર દોડ અને 4 મીટર વિધન દોડમાં નિષ્ણાત છે. એશિયન ગેમ્સ 2018 તેને 800 મીટરની રિલે દોડમાં, કઈ દોડ? રિલે દોડમાં તેને સુવર્ણ ચંદ્ર પ્રાપ્ત કરેલું છે. તો હાલ સરિતા ગાયકવાડ એક ગુજરાત સરકારના બેટી બચાવો તે અભિયાનમાં બ્રાન્ડ એમ્બેસડર પણ છે. હવે જે તમે જોવો છો તે સુબ્રમણ વિજયલક્ષ્મી છે, જે ચેસની પ્લેયર છે. તે ફર્સ્ટ વુમેન હતી કે જેને માસ્ટર ઇન ચેસમાં હાસિલ કરી હતી અને તે ઇન્ટરનેશનલ ટાઇટલ્સ પણ હાસિલ કરેલું છે, કે જે આપણા દેશ માટે ખૂબ જ ગર્વની વાત છે. હવે તમે જે જોવો છો તે મેરી કોમ છે. મેરી કોમ એ બોક્સિંગ પ્લેયર હતી અને તે મણિપુરની છે. મેરી કોમ ઇન્ડિયન ઓલિમ્પિક બોક્સર છે, જેણે એક માત્ર જ એ વુમેન જેણે વર્લ્ડમાં બોક્સિંગ ચેમ્પિયન હાસિલ કરેલી છે. તેણે 6 બોક્સિંગમાં ગોલ્ડ મેડલ પણ જીતેલી છે. તેથી આપણા દેશ માટે તે ગર્વની વાત છે. હવે જે તમે જોવો છો તે છે સાનિયા મિર્ઝા. સાનિયા મિર્ઝાને તો તમે ઓળખતા જ હશો, ઓળખો છો ને? તે ટેનિસ પ્લેયર છે, તે ટેનિસ પ્લેયરમાં ફેમસ છે. સાનિયા મિર્ઝા હૈદરાબાદમાં નિઝામ ક્લબમાં તે 6 એજમાં જ તેને ટેનિસ રમવાનું શરૂ કરી દીધું હતું. કેટલા યર્સની? ખાલી 6 હતી ત્યારે. તે 17 તે વિબ્લડનું ચેમ્પિયન બની ગઈ હતી. કયા યર્સમાં? 17 તે ચેમ્પિયન બની હતી. સાનિયા એ નંબર 1 ટેનિસ પ્લેયર ભારતની પ્રથમ મહિલા બની. જ્યારે તે 16 હતી ત્યારે તેને 2004 સાનિયાને અર્જુન એવોર્ડથી સન્માન કર્યું હતું અને સાનિયાને 2015 રાજીવ ગાંધી રત્ન એવોર્ડ અને 2016 પદ્મભૂષણ એવોર્ડથી તેને સન્માનિત કર્યું હતું. હવે તમે જે જોવો છો તે છે સાનિયા નેહવાલ. સાનિયા નેહવાલ 2009 તે 19 હતી અને ત્યારે જ તે બેડમિન્ટન પ્લેયર બની ગઈ હતી. સાનિયા નેહવાલ બેડમિન્ટનમાં ચેમ્પિયન છે. 2015 તે 25 હતી ત્યારે તે દુનિયાની નંબર 1 પ્લેયર બની ગઈ હતી. તેને સાનિયા નેહવાલને રાજીવ ગાંધી એવોર્ડ, અર્જુન એવોર્ડ અને ભારતનો 3rd મોટો એવોર્ડ છે પદ્મા વિભૂષણ, તેનાથી તેને સન્માનિત કરવામાં આવ્યું હતું. સાનિયા નેહવાલ એ ભારતની બેડમિન્ટન ઓલિમ્પિક ચેમ્પિયન હતી.